પૈણવું હોય તો પૈણી કે લગનગાળો આવે છે મેડમ, પણ હું હોય ને તો પરણી જાજો. આ કૌશિકભાઈ નું કાઈ નક્કી નહીં હો. વૈશાખની સીઝન ચાલે કે ખબર નહોતી કે આ વરસાદ પાછો આવશે. આવી જ રીતે તમે પણ અરવિંદભાઈ ની જિંદગીમાં પાછા આવી જાવ ને. કે મેડમ, તમારા ઉપર મરવા વાળો તો કદાચ હજારો મળી જશે, પણ મારા ભાઈ મયુરે તમને હાચો પ્રેમ કર્યો છે, તો જરાક કદર કરી લેજો. એ પ્રેમ છે હાચો કદર કર. કે આ મનની વાત મનમાં જ રહી ગઈ અને આ ચિરાગભાઈ ની જાન કોઈ બીજાની થઈ ગઈ. વાહ મેડમ. કે અમારી પણ એક કહાની હતી, આ રાજેશભાઈ ની પણ એક દીવાની હતી. કે એક મેસેજ ની કિંમત આ વિક્રમભાઈ ને પૂછો મેડમ, કે તમારા માટે 24 કલાક ડેટા ચાલુ રાખે છે. કે તમે આવો કે ના આવો, પણ મેડમ આ જેમ જેમ દિવાળી નજીક આવે છે ને તેમ જ અમારા મુકેશભાઈ ને પણ તમારી યાદ બહુ આવે છે હો. તારી યાદ મારા દિલથી સમય જો તારી પાસે કે ખોટા પ્રેમના શોખ ના કરાય ધમુભાઈ. જ્યારે આ દિલ તૂટે છે ને ત્યારે એની વેદના બહુ વહમી લાગે છે હો. પ્યાર કરવાનો કોઈ कि कमी पूरी होने वाली है भाभी की, क्योंकि तारीख पक्की हो गई है भाई की शादी की. मेरे यार की शादी है, मेरे यार मेहंदी लगा के रखना डोली सज. કે મેડમ, તમે તો આ પ્રતિજ્ઞા નામની મહેંદી મુકાવાની વાત કરતા હતા. મહેંદી તો બહુ દૂરની વાત, તમે તો એને કંકોત્રી પણ ના લખી. વાહ મેડમ. मेहंदी लगा के रखना डोली सजा. કે મેડમ, તમારી આંખોમાં પણ આંસુ આવી જશે જ્યારે તમને મારા ભાઈ ધવલની યાદ આવશે. પસંદ અમારી પણ બોલા જવાબ છે એ બારકડીમાં. કે મેડમ, એમ તો બારકડીમાં ઘણા બધા અક્ષર આવે છે, પણ અમારા જયંતિભાઈ ને એક તું જ ગમે છે. બારકડીમાં કે વાતો ભલે ઓછી કરો, પણ પ્રેમ ઓછો ના થવા દેતા હો રમેશભાઈ. કે લોકો કહે છે કે રાત ગઈ વાત ગઈ, પણ અહીંયા તો રાત પડે ને એટલે અમારા ગોપાલભાઈ ને તમારી જ યાદ આવે છે હો. તારી યાદ મારા દિલથી. કે આ નજર થી નજર તો મળી ગયા અતુલભાઈ ની, પણ તમે ક્યારે મળશો એ તો કયો મેડમ. નજારો માળીને જાનું હા, કે દિવસ ઉગ્યો છે તો રાત પણ થશે. તું ના થા ઉદાસ જીગર, તારી એની સાથે મુલાકાત પણ થશે. થોડા દિવસોની વાત ફરી થશે મુલાકાત. કે આ દિલના તાતણે તો બંધાઈ ગયા છે અમારા હરેશભાઈ, પણ એમને સાચવી તો રાખશો ને હે મેડમ. કે મેડમ, આ લગ્નની સીઝન તો જોરદાર ચાલુ થઈ ગઈ છે. તમારે ભણવું હોય ને તો ભણી જાજો. આ વિશાલભાઈ નું બહુ નક્કી નહીં હો મેડમ. વૈશાખની સીઝન છે એના મનની મજબૂરી. કે મેડમ, મજબૂરી તો તમારી હતી, બાકી તમને છોડવાની ઈચ્છા મારા ભાઈ જયદીપની પણ નહોતી. પ્રેમ ના સમજાય